नमस्कार विद्यार्थी मित्रों, अर्थशास्त्र विषय में वीडियो लेक्चर में फरीथी तमारू हार्दिक स्वागत करूँ छू। लास्ट लेक्चर में आपणे अर्थशास्त्र विषय की प्रारंभिक समझूती प्राप्त करी थी कि अर्थशास्त्र शू है, यो सामान्य अर्थ समझाता अने समग्र विश्व में अर्थशास्त्र विषय साथी खूबज अगत्यनु स्थान धरावे छे, एना विषय की आपणे समझूती प्राप्त करी थी। सामान्य अर्थ आपणे फरीथी याद करी लई, अर्थ एटले नाणुं अने शास्त्र एटले विशिष्ट प्रकारनुं ज्ञान आपतुं पुस्तक। एना उपरथी आपणे सामान्य अर्थ एवो तैरवो तो के नाणाकीय बाबतो अंगेनुं एटले के आर्थिक बाबतो अंगेनुं विशिष्ट प्रकारनुं ज्ञान आपतुं पुस्तक एटले अर्थशास्त्र। एटले के अर्थशास्त्र आपणने नाणाकीय बाबतो अंगेनुं विशिष्ट प्रकारनुं ज्ञान पूरुं पाडे छे, तेमज देशनी तमाम आर्थिक समस्याओं ने दूर करवामां अर्थशास्त्र विषय खूबज महत्वनुं योगदान आपे छे। ई रीते देशनुं कल्याण थाय छे, समाजना लोकोनुं कल्याण थाय छे, एटला माटे अर्थशास्त्र विषय खूबज अगत्यनो। आजे आपणे धोरण 11 अर्थशास्त्र विषयमां कुल केटला चेप्टर्स छे अने ए चेप्टर्समां कई कई बाबतोनो आपणे अभ्यास करवानो छे, एना विषयनी एक टूंकी माहिती मेळवीए इंडेक्सना स्वरूपमां, अनुक्रमणिकाना स्वरूपमां आपणे आ बाबत जोईए समजीए। धोरण 11 अर्थशास्त्र विषयमां टोटल चेप्टर 11 चेप्टरमांथी सौथी पहेलुं चेप्टर छे अर्थशास्त्र विषय प्रवेश, इकोनॉमिक्स अन इंट्रोडक्शन। अर्थशास्त्र विषयनी प्रारंभिक समझूती छे आ। भारतना अर्थशास्त्रीओए रजू करेली अर्थशास्त्रनी व्याख्या अने पश्चिमी अर्थशास्त्रीओए रजू करेली अर्थशास्त्रनी व्याख्या, तेमज अर्थशास्त्र विषयनुं महत्व अने अर्थशास्त्र विषयमां आलेख अने आकृतिनुं शुं महत्व छे, एना विषयनी बधी चर्चाओ पहेला चेप्टरमां आवशे। त्यार पछीनुं बीजुं चेप्टर छे मूळभूत ख्यालो अने संकल्पनाओ। मूलभूत ख्यालों अने संकल्पनाओ, फंडामेंटल कॉन्सेप्ट्स एंड टर्मिनोलॉजी। आ चेप्टर में अर्थशास्त्रना मूलभूत ख्यालों अने अर्थशास्त्रनी मूलभूत संकल्पनाओ विषेनी चर्चाओ छे। उत्पादनना जे विविध साधनों छे, जमीन, मूडी, श्रम, नियोजक, आ बधानी डिटेल में चर्चा बीजा चेप्टर में छे। त्रीजू चेप्टर छे मांग, जेने इंग्लिश में आपणे डिमांड कहीशुं, मांग विषेनी समझ। चौथू चेप्टर पुरवठो, इंग्लिश में आपणे एने सप्लाय कहीशुं। आ मांग अने पुरवठो बे अर्थशास्त्रना मूलभूत ख्यालो छे। आ ख्यालोनी समझूती विना आपणे अर्थशास्त्र विषयनुं ऊंडाणपूर्वकनुं ज्ञान मेळवी शकता नथी। एटले आ जे मांग अने पुरवठो चेप्टर छे अर्थशास्त्र विषयना खूबज अगत्यना प्रारंभिक चेप्टर्स छे, जेनी समझूती आपणे पहेला मेळवी ज पड़े। आ ख्यालोनी समझूती विना आपणे अर्थशास्त्र विषयनुं ऊंडाणपूर्वकनुं ज्ञान मेळवी शकता नथी, अर्थशास्त्र विषयनी ऊंडाणपूर्वकनी समझ आपणे मेळवी शकता नथी। पांचमो चेप्टर छे आवक अने खर्चना ख्यालो, कॉन्सेप्ट्स ऑफ रेवन्यू एंड कॉस्ट। रेवन्यू एटले आवक, कॉस्ट एटले खर्च। आवक अने खर्चना ख्यालो, उत्पादक पेढ़ी में जे विविध प्रकारना खर्च थता होय, स्थिर खर्च, अस्थिर खर्च, सरेराश खर्च, आ बधाज खर्चनी आमां समझूती आपवामां आवी छे। छठ्ठू चेप्टर छे बजार, जेने आपणे इंग्लिशमां मार्केट कहीशुं। मार्केटना केटला प्रकार छे, टाइप्स ऑफ मार्केट, ए बधी आमां चर्चाओ आवशे। सातमुं चेप्टर भारतीय अर्थतंत्र, इंडियन इकोनॉमी। आ चेप्टर में आज़ादी पहलाना भारतीय अर्थतंत्र की चर्चा है और आज़ादी पछीना भारतीय अर्थतंत्र की चर्चा है कि आज़ादी पहलानु भारतीय अर्थतंत्र और आज़ादी पछीना भारतीय अर्थतंत्र में शू डिफरन्स आयो छे, एना विषयनी आ चेप्टर में चर्चा आवशे। आठमू चेप्टर है आर्थिक सुधाराओ, इकोनॉमिक रिफॉर्म्स।
भारत सरकारे 1991 થી દેશમાં આર્થિક સુધારાઓ એપ્લાય કર્યા છે। 1951 થી 1991 દરમિયાન જે જૂની આર્થિક નીતિઓ દેશમાં અમલમાં હતી એ જૂની આર્થિક નીતિઓમાં 1991 થી જડમૂળથી ફેરફાર કર્યા છે અને આર્થિક સુધારાના ભાગરૂપે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ જેવી નીતિઓ દેશમાં 1991 પછીથી એપ્લાય થઈ છે, અમલમાં આવી છે। આ ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ એની સમજૂતી આપણે 8મા ચેપ્ટરમાં આર્થિક સુધારાઓ ચેપ્ટરમાં જોશું। 9મું ચેપ્ટર છે રાષ્ટ્રીય આવક, નેશનલ ઇન્કમ। દરેક દેશની રાષ્ટ્રીય આવકની ગણતરી કઈ રીતે થાય છે, રાષ્ટ્રીય આવક ગણવા માટેની કઈ કઈ પદ્ધતિઓ છે, આ બધી જ ચર્ચાઓ આપણે રાષ્ટ્રીય આવક ચેપ્ટરમાં જોશું। 10મું ચેપ્ટર અંદાજપત્ર, જેને આપણે ઇંગ્લિશમાં બજેટ કહેશું। ભારત સરકાર દર વર્ષે દેશ માટેનું બજેટ બહાર પાડતી હોય, અંદાજપત્ર। વર્ષ દરમિયાન, આગામી વર્ષ દરમિયાન દેશ કેવા કેવા ખર્ચ કરશે અને ખર્ચ માટે જે આવક પ્રાપ્ત કરવાની છે એ કઈ રીતે આવક પ્રાપ્ત કરશે એના વિશેની બધી સમજ આ અંદાજપત્ર ચેપ્ટરમાં જોશું। અને 11મું ચેપ્ટર છે આર્થિક વિચારો, જેને આપણે ઇંગ્લિશમાં ઇકોનોમિક થોટ્સ એવું કહેશું। ભારતના જે પ્રાચીન વિચારકો છે, ભારતના જે જૂના વિચારકો છે એના આર્થિક વિચારો આ ચેપ્ટરમાં પ્રદર્શિત કરવામાં આવ્યા છે। ગાંધીજીના મતે અર્થશાસ્ત્ર શું છે, પંડિત દીનદયાળ ઉપાધ્યાયના મતે અર્થશાસ્ત્ર શું છે, ભારતના જે પ્રાચીન અર્થશાસ્ત્રી છે કૌટિલ્ય એના મતે અર્થશાસ્ત્ર શું છે એના વિશેની બધી વાતો આ આર્થિક વિચારો ચેપ્ટરમાં આવશે। એટલે ટોટલ આ 11 ચેપ્ટર છે। બધા જ વિદ્યાર્થી મિત્રોએ અર્થશાસ્ત્ર માટેની એક પાકી બુક બનાવવાની છે 200 પેજની, અને એ પાકી બુકમાં શરૂઆતમાં આ અનુક્રમણિકા વ્યવસ્થિત રીતે શાસ્ત્ર વિષયમાં, લાસ્ટ લેક્ચરમાં આપણે અનુક્રમણિકા જોઈ ગયા। અનુક્રમણિકામાં જે 11 કોમર્સ અર્થશાસ્ત્રમાં કુલ 11 ચેપ્ટર્સ છે એ દરેક ચેપ્ટર્સના નામ જોયા અને દરેક ચેપ્ટર્સની અંદર કઈ બાબતો આપણે આગળ સમજશું એની ખૂબ ટૂંકી વિગત જોઈ, એની આપણે ચર્ચા કરી। એ 11 ચેપ્ટર્સમાંથી આજે આપણે પ્રથમ ચેપ્ટર અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, ઇકોનોમિક્સ અન ઇન્ટ્રોડક્શન, આ ચેપ્ટરની શરૂઆત કરવી છે। ચેપ્ટરને સમજતા પહેલાં આપણે એક ઇન્ટ્રોડક્શન પેરેગ્રાફ સમજીએ, યાદ રાખો। જો સમજીએ, માનવી એક બુદ્ધિશાળી પ્રાણી છે, બધાને ખ્યાલ છે માનવી કેવું પ્રાણી છે, એક બુદ્ધિશાળી સામાજિક પ્રાણી છે। એટલે જ માનવી શું કરે છે, તો કે પોતાની આસપાસની પરિસ્થિતિનું હર હંમેશ વિશ્લેષણ અને વર્ગીકરણ કરી રાખે। એટલે કે આસપાસ બનતી જે ઘટનાઓ છે એમાંથી માનવી હર હંમેશ કંઈક નવું નવું શીખતો હોય, અને એમાંથી જ અનુભવને આધારે માનવી જુદી જુદી વ્યવસ્થાઓનું સર્જન કરતો હોય। માનવી બુદ્ધિશાળી પ્રાણી છે, એટલે જ માનવી પોતાની આસપાસની પરિસ્થિતિનું હર હંમેશ વિશ્લેષણ અને વર્ગીકરણ કરે છે। આસપાસ બનતી ઘટનાઓમાંથી માનવી હર હંમેશ નવું નવું શીખે છે, અને એમાંથી જ માનવી જુદી જુદી વ્યવસ્થાઓનું સર્જન કરે છે। આ બધું માનવીની બુદ્ધિને લીધે શક્ય બને છે। ઓકે, માનવ જીવન વ્યવસ્થિત ચાલે, સુખરૂપ ચાલે એ માટે જ માનવી દ્વારા જુદી જુદી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે। માનવ જીવન વ્યવસ્થિત ચાલે, સુખરૂપ ચાલે એ માટે માનવી દ્વારા જુદી જુદી વ્યવસ્થાઓનું સર્જન કરવામાં આવ્યું છે। એક્ઝામ્પલ જોઈએ, કેવી વ્યવસ્થાઓ, તો કે સમાજ વ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા, અર્થ વ્યવસ્થા વગેરે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે। સેના માટે, માનવ જીવન સુખરૂપ ચાલે એના માટે। સમાજ વ્યવસ્થા શું છે, પહેલા તો સમાજ, જો માનવીને એકલું રહેવું ગમતું નથી એટલે જ માનવી હર હંમેશ સમૂહમાં રહીએ છીએ, આપણે બધા જ સમૂહમાં રહીએ છીએ। લોકોનો સમૂહ, માનવીનો સમૂહ એટલે સમાજ, જેમાં માનવીએ જુદા જુદા સંબંધો પ્રસ્થાપિત કર્યા છે। સમાજ વ્યવસ્થાના ભાગરૂપે માનવીએ જુદા જુદા સંબંધો પ્રસ્થાપિત કર્યા છે, કાકા મામા માસા ફુવા સંબંધોથી માનવી ઘેરાયેલો છે। એટલું જ નહીં, માનવી એના કર્મને આધારે
માનવીને જુદી જુદી જ્ઞાતિઓમાં વહેંચવામાં આવ્યા છે. આ બધું જ સમાજ વ્યવસ્થાના ભાગરૂપે છે કે જેથી કરીને સમાજ વ્યવસ્થા વ્યવસ્થિત રીતે ચાલે. આ લગ્ન અને આ બધું સમાજ વ્યવસ્થાના ભાગરૂપે છે જેથી માનવીનો જે સંસાર છે એ વ્યવસ્થિત રીતે જીવન પર્યંત ચાલે. રાજ્ય વ્યવસ્થા, પહેલાં તો રાજ્ય એટલે શું? તો કે લોકોનો સમૂહ જે પ્રાંતમાં, લોકોનો સમૂહ જે વિસ્તારમાં વસવાટ કરે છે એ વિસ્તારને આપણે રાજ્ય કહેશું. હવે સ્થાનિક પ્રશાસન કે જે લોકો દ્વારા ચૂંટાયેલું હોય એ શું કરશે? તો કે સમાજમાં વસવાટ કરતા, રાજ્યમાં વસવાટ કરતા જે લોકો છે એની સુવિધાઓમાં વધારો કરવા માટે અનેક પ્રકારની પાયાની સુવિધાઓ સ્થાનિક પ્રશાસન દ્વારા પૂરી પાડવામાં આવે છે. જેમ કે પાકા રસ્તાનું નિર્માણ કરવું, શિક્ષણ, આરોગ્ય વગેરે સેવાઓ પૂરી પાડવી, ગટર વ્યવસ્થા, વીજળી, પાણી, આ બધી જ સુવિધાઓ લોકો દ્વારા ચૂંટાયેલ સ્થાનિક પ્રશાસન લોકોની સગવડતામાં વધારો કરવા માટે પૂરી પાડે. તો આ બધું રાજ્ય વ્યવસ્થાના ભાગરૂપે છે. અને અર્થવ્યવસ્થા એટલે તો કે લોકો દ્વારા આવક પ્રાપ્તિ માટે જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય, જેને આપણે આર્થિક પ્રવૃત્તિ કહીએ છીએ. બહુ જરૂરી છે, તો જ વ્યક્તિ આવક પ્રાપ્ત કરી શકે. જો વ્યક્તિ આર્થિક પ્રવૃત્તિઓ કરે તો જ વ્યક્તિ આવક પ્રાપ્ત કરી શકે અને પોતાની આર્થિક સદ્ધરતામાં વધારો કરી શકે અને પોતાનું જે ગુજરાન છે એ વ્યવસ્થિત રીતે ચલાવી શકે. તો એ બધું અર્થવ્યવસ્થાના ભાગરૂપે છે. એ ઘણા બધા લોકો ખેતી સાથે જોડાયેલ હોય તો કે ઘણા બધા લોકો ઉદ્યોગો સાથે જોડાયેલ હોય તો ઘણા બધા લોકો સેવા ક્ષેત્ર સાથે જોડાયેલ હોય અને એ રીતે આર્થિક પ્રવૃત્તિઓ કરીને આવક પ્રાપ્તિ કરતા હોય, પોતાનું ગુજરાન ચલાવતા હોય. તો આવી વ્યવસ્થાઓ માનવી દ્વારા ઊભી કરવામાં આવી છે. સમાજ વ્યવસ્થા, અર્થવ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા, આ બધી જ. હવે આવી વ્યવસ્થાઓનું માનવી દ્વારા સર્જન થયું છે તો સ્વાભાવિક છે કે આવી વ્યવસ્થાઓમાં ઘણા બધા પ્રશ્નો પણ સર્જાતા હોય, આવી વ્યવસ્થાઓમાં ઘણી બધી સમસ્યાઓ પણ ઊભી થતી હોય. યાદ રાખજો, આવી વ્યવસ્થાઓમાં જે પ્રશ્નો અને સમસ્યાઓ ઉદ્ભવે છે એના ઉકેલ માટે માનવી દ્વારા વિવિધ શાસ્ત્રોની રચના કરવામાં આવી છે. જેમ કે સમાજ વ્યવસ્થાના પ્રશ્નો ઉકેલવા સમાજશાસ્ત્ર, રાજ્ય વ્યવસ્થાના પ્રશ્નો ઉકેલવા રાજ્યશાસ્ત્ર અને અર્થવ્યવસ્થાના પ્રશ્નો ઉકેલવા અર્થશાસ્ત્રની રચના કરવામાં આવી છે, જે શાસ્ત્રોને આધીન માનવી સમસ્યાઓના ઉકેલ માટેના પ્રયત્નો કરે છે. યાદ રાખજો, આ બધી જ જે વ્યવસ્થાઓ છે એને પેઢી દર પેઢી આગળ વધારવી પડે. આ બધી જ વ્યવસ્થાઓ પેઢી દર પેઢી આગળ વધે, આ બધી વ્યવસ્થાઓને લોકો સમજે અને આ બધી વ્યવસ્થાઓમાં જે પ્રશ્નો અને સમસ્યાઓ ઉદ્ભવે છે એનો વ્યવસ્થિત રીતે નિકાલ આવે, ઉકેલ આવે, એના માટે જ માનવી દ્વારા વિવિધ શાસ્ત્રો રચવામાં આવ્યા છે. આદિમાનવ સમયમાં, આદિયુગમાં પરિસ્થિતિ એવી હતી કે માનવીની બુદ્ધિનો વિકાસ નહોતો. જ્યારે માનવી આદિમાનવ સ્વરૂપનો હતો ત્યારે માનવીની બુદ્ધિનો વિકાસ થયેલો નહોતો. એટલે જ માનવી પોતાના પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે યુદ્ધ કરતો, લડાઈ કરતો, બાંધતો બધારે. આ પરિસ્થિતિ હતી. પણ જેમ જેમ માનવીમાં બુદ્ધિનો વિકાસ થતો ગયો, જેમ જેમ માનવીની બુદ્ધિ મેચ્યોર થતી ગઈ, જેમ જેમ અગ્નિ, ખેતી, ચક્રની શોધ થતી ગઈ, માનવીની બુદ્ધિ વિકાસ પામતી ગઈ, એમ એમ માનવી પોતાની સમસ્યાઓનો ઉકેલ બુદ્ધિપૂર્વક શાસ્ત્રો દ્વારા લાવતો થઈ ગયો. આ બહુ સારી વાત છે કે માનવી હવે લડાઈ કે યુદ્ધને બદલે બુદ્ધિપૂર્વક સમસ્યાઓનો ઉકેલ લાવતો થઈ ગયો છે. સારી વાત છે. હવે આપણે એ બાબત જાણીએ કે આ અર્થશાસ્ત્ર શું છે. જો કે આપણે એ બાબતને પહેલા લેક્ચરમાં જોઈ ગયા છીએ. તો જો અર્થશાસ્ત્ર છે એ માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ માટેનું શાસ્ત્ર છે. માનવી અર્થવ્યવસ્થાના ભાગરૂપે જે આર્થિક સમસ્યાઓ સર્જાય છે એના ઉકેલ માટેનું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર, અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. માનવી આવક પ્રાપ્ત કરવા માટે કેવા પ્રયત્નો કરે છે, કેવી કેવી પ્રવૃત્તિ કરે છે, આવક પ્રાપ્તિ જે થઈ છે એ માનવી કઈ રીતે ખર્ચે છે, માનવીની આ બાબતે શું વર્તણૂક છે એનો અભ્યાસ અર્થશાસ્ત્રમાં થાય છે. તો અહીં આપણે પ્રથમ ચેપ્ટર અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ
એમાં ઇન્ટ્રોડક્શન પેરેગ્રાફ જોઈ ગયા, યાદ રાખો પેરેગ્રાફ જોઈ ગયા. હવે પછીના લેક્ચરમાં આપણે આગળ પહેલો ક્વેશ્ચન જોશું. જય ભારત.